हेलो स्टूडेंट्स, नीरंजन स्कूल ની ડીએલએ સિસ્ટમ માં આપ સૌનું સ્વાગત છે। આપણે સ્ટાન્ડર્ડ 6 માં ચેપ્ટર નંબર 2 બ્યુટીફુલ બર્ડ્સ એ તમારા આઈડિયલ માં જે 83 મુ પેજ છે ઓપન કરો અને એમાં જે આપણે પેરેગ્રાફ છે અત્યારે આપણે રીડ કરીએ છીએ અને હું તમને સમજાવતી જાઉં છું। એના આધારે જ ક્વેશ્ચન આન્સર અને એમસીક્યુ છે એ પણ સાથે સોલ્વ કરતા જશું। હવે બ્યુટીફુલ બર્ડ્સ એ જે તમારો જે ચેપ્ટર જે છે એમાં वी आपणे स्टार्टिंग एटले बर्ड विशेनू एमां शू छे एनी खासियत शू छे एने एना मतलब एना फी बधुं एनू एपीरियंस एटले एनो देखाव एनू मतलब एने शू कहेवाय केवी रीते सर्वाइव करे छे। सर्वाइव एटले एने खावा पीवा माटे जे जीवन जरूरी वस्तु जीवन टकावी राखवा माटे जे वस्तु जोईए एने सर्वाइव कर्युं कहेवाय बराबर। अने एनु हेबिटेट एटले एनु निवास स्थान क्या होय छे बराबर। बर्ड्स विशेनी आपणे प्रारंभिक माहिती आपणे आमां जोशुं। तो आपणे जे छे एमां ब्यूटिफुल बर्ड्स चलो वी फाइंड बर्ड्स एवरीवेर धे लीव इन ध विलेज बराबर। ए गामडामां होय छे अने बर्ड्स तो बधे होय छे पण ए मोस्ट ऑफ क्यां रहे छे विलेज मां टाउन्स मां एंड सीटीज मां बराबर। धे लीव इन ध फॉरेस्ट ऑन माउंटेन्स एंड ऑन माउंटेन्स अने जंगल मां पण रहे छे अने माउंटेन्स एटले टेकरी मां पण रहे छे। सम वोटर बर्ड्स लीव नियर लेक्स अने घणा जे वोटर बर्ड्स एटले पाणी मां रहेवावाळा जे बर्ड्स होय ए क्यां रहे छे नियर लेक एटले लेकनी नजीक रहे छे। लुक आउट ध विंडो लुक आउट ऑफ ध विंडो यू विल सी अ बर्ड ओर टू। जुओ तमे एक वखत खाली विंडोनी बहार नजर करशो आउट ऑफ ध विंडो एटले विंडोनी बहार लुक एटले जोशो तो यू विल जोशो एटले पछी तमने शुं जोवा मळशे सी अ बर्ड ओर अ टू के एक बर्ड जे छे ए जोवा मळशे बे त्रण बर्ड जे छे एक के बे तमने जोवा तो मळशे ज। वॉच देम केरफुली लुक एट देर कलर शेप एंड साइज तमे एने केरफुली जोशो तो एना साइज कलर अने जे एनो शेप जे छे ए जोशो। सम बर्ड्स आर स्मोल सम आर बिग बर्ड्स आर डिफरंट्स कलर्स बर्ड्स हेव डिफरंट्स कलर्स पेरट्स आर ग्रीन डव्स आर ग्रे क्राउज एंड कूकूज आर ब्लेक। एमां क्राउ एटले कागड़ो अने कोयल कूकूज एटले ए बंने केवा छे ब्लेक छे। पेरोट्स जे छे एटले पोपट ए ग्रीन छे अने बधा डिफरंट कलरना छे कोई नाना छे कोई मोटा छे। हवे एने रिलेटेड छे आपणे फिल इन ध ब्लेंक्स अहींया भरीए। सम वोटर बर्ड्स लीव नियर क्यां छे तो अहींया ज छे नियर लेक એટલે આ જે છે એ આવશે અહીંયા આપણે લખશું બી પછી અહીંયા આપણે લેક્સ લખીશું। બર્ડ્સ આર ઓફ ડિફરન્ટ સાઇઝ એન્ડ કલર જે બર્ડ્સ જે છે એ ડિફરન્ટ સાઇઝ અને કલરના છે તો એમાં રાઇટ આવશે કે રોંગ તો રાઇટ આવશે કારણ કે એ આપણે જોઈએ છીએ પેરેટ્સ પેરોટ્સ કેવા છે પેરોટ્સ આર કેવા હોય છે ગ્રીન बराबर अहीं छे ग्रीन तो अहीं आपणे लखीशुं ग्रीन। पछी डव्स केवा छे आर ग्रे अने क्राउज एंड कूकूज आर केवा छे ब्लेक बराबर। हवे आपणे सेकंड जे छे ए पेरेग्राफ जोईए। अ वुड पीकर हेज अ स्ट्रॉंग बीक वुड पीकर एटले लक्कड़ खोदो के एवं कंईक कहे छे जे वुड पीकर जे छे हेज ए स्ट्रॉंग बीक बीक एटले एनी चांच एकदम मजबूत होय छे। शुं काम कारण के जे चांच छे चांचथी जे पोतानुं वर्क करे छे जे लाकड़ाने खोदवानुं काम जे छे ए वुड पीकर एटले एनुं नाम छे एटले ए एनी स्ट्रॉंग बीक जे छे एनी चांच ए स्ट्रॉंग होय छे। ઇટ પીક્સ ઇટ્સ બીક ઓન ધ ટ્રંક્સ ઓફ અ ટ્રી અને બીક વડે એટલે એની ચાંચ વડે ઓન ધ ટ્રંક્સ ઓફ અ ટ્રી ટ્રંક એટલે ઝાડનું થડ
ઝાડનું થડ જે છે એ પીક કરી લે છે, બરાબર, પીક એટલે ઉપાડી લે છે, એટલી મજબૂત એની બીક એટલે ચાંચ હોય છે. ઇટ કેન મેક અ હોલ ઇન ઇટ વિથ ઇટ્સ બીક, બરાબર, ઇટ કેન મેક અ હોલ, અને હોલ પણ બનાવે છે તેનાથી, તો કે વિથ ઇટ્સ બીક, એની બીક વડે હોલ પણ બનાવી લે છે. એન ઓલ હેઝ બિગ રાઉન્ડ આઈઝ એન્ડ સ્મોલ બીક. હવે ઓલ, ઓલ એટલે ઘુવડ, ઘુવડને કેવું હોય છે, બિગ રાઉન્ડ આઈઝ, એની ગોળ આંખ હોય છે, અને સ્મોલ એને નાનકડી કેવી ચાંચ એટલે બીક હોય છે. ઇટ ઇઝ અ બર્ડ ઓફ નાઇટ, અને રાતનો જે રાતમાં એ સૂતો નથી, બધા એવું કહે છે કે રાતના પણ એની આઈઝ ખુલી હોય છે અને એ રાતના પણ જાગે છે, એટલે કહેવાય છે ઇટ ઇઝ અ બર્ડ ઓફ નાઇટ. હવે સમ પીપલ ડિસલાઇક ધ ઓલ, અને ઘણા લોકો એને પસંદ નથી કરતા, બટ ઇટ ઇઝ નોટ એ બેડ બર્ડ, ઇટ ઇઝ હાર્મલેસ, બરાબર, એ કોઈ ઈજા પમાડે એવું પક્ષી નથી, બરાબર, એ મતલબ આપણને એનાથી કંઈ પ્રોબ્લેમ થતો નથી અને એવું કંઈ એનાથી દૂર આપણે જે ડરવા જેવું કંઈ છે નહીં. બટ ઇટ ઇઝ નોટ અ બેડ બર્ડ, ઘણા લોકો ડિસલાઇક કરે છે પણ એ બેડ બર્ડ મતલબ બેડ કંઈ એવું એનામાં છે નહીં, બરાબર. અ વુડ પીકર હેઝ એ શું છે, વુડ પીકર હેઝ એ સ્ટ્રોંગ બીક, તો અહીંયા આવશે એ સ્ટ્રોંગ બીક. વેર ડઝ એ વુડ પીકર પીક ઇટ્સ બીક, વેર ડઝ એ વુડ પીકર પીક સીઝ બીક, તો અહીંયા આપણે લખીએ વુડ પીકર પીક્સ પીક્સ ઇટ્સ બ્રીક. On the trunk of a tree. A woodpecker makes a hole in the tree trunk with its teeth. તો આ જે છે કે woodpecker makes a hole, એ શું બનાવે છે, એક હોલ બનાવે છે. In the tree, એ ક્યાં બનાવે છે હોલ, તો કે ટ્રીમાં, સેનાથી, તો કે ટ્રીનું જે ટ્રંક છે, જો આ ખાસ ધ્યાન રાખજો, ટ્રીના ટ્રંકમાં વિથ ઇટ્સ ટીથ, ટીથ એટલે કે એનું જે ચાંચ જે છે એના દ્વારા, તો એમાં આપણે શું કરીશું, રાઈટ કે રોંગ, તો ચાંચ એના ટીથ દ્વારા કરે છે કે એની બીક દ્વારા કરે છે મિત્રો, તો એની બીક દ્વારા કરે છે, તો આ રોંગ આવશે, ટીથ દ્વારા આ જે છે એની જગ્યાએ શું આવે, એની બીક આવે, બીઈ એ કે બીક. એન ઓવલ ઇઝ એ બર્ડ ઓફ નાઇટ, એ બર્ડ ઓફ નાઇટ છે, એ રાઇટ છે. હવે એન ઓવલ ઇઝ હાર્મલેસ, બરાબર, એ રાઇટ છે, હાર્મલેસ. હવે આપણે આગળ જોઈએ, અ પેલિકન ઇઝ અ વોટર બર્ડ, પેલિકન જે છે એ મતલબ સમુદ્ર એટલે દરિયાઈ પ્રાણી છે, આપણે કહીએ ને કે સી બર્ડ્સ કહીએ એવું, બરાબર, વોટર બર્ડ. ઇટ લીવ્સ ઇન બિગ લેક્સ, અને નજીક કેની નજીક રહે છે, બિગ લેક્સ એટલે મોટા સરોવરની બાજુમાં એ રહે છે. ઇટ ધ બીક ઓફ ધ પેલિકન ઇઝ વેરી લાર્જ, એની જે બીક જે છે એની ચાંચ એ વેરી લાર્જ એટલે બહુ જ લાંબી હોય છે. ઇટ કેન હોલ્ડ અ લાર્જ ફિશ ઇન ઇટ, હવે આ જે એના હોલ્ડ, હોલ્ડ એટલે પકડી રાખવું, બરાબર, અ લાર્જ ફિશ ઇન ઇટ, એ મોટી જે લાંબી જે છે ફિશ, લાર્જ ફિશ જે છે મોટી, એ કોણ પકડી શકે છે, એની જે ચાંચ જે છે એના વડે એ પકડી શકે છે. ધ પેલિકન ઇઝ એ બિગ બર્ડ, અને એ બહુ મોટું પ્રાણી છે, પક્ષી છે. સમ પેલિકન આર 4 ફીટ લોંગ, 4 ફીટ એટલે 4 ફૂટ, ઘણા પેલિકન 4 ફૂટ પણ ઊંચા હોય છે. હવે આપણે ફિલ ઇન ધ બ્લેન્ક્સ જોઈએ, અ પેલિકન ઇઝ અ વોટર બર્ડ, તો આપણે અહીંયા લખશું પેલિકન,
द बीक ऑफ द पेलिकन इज वेरी लार्ज। આપણે અહીંયા એ લખીશું। હવે આ જે છે એ સાચું કે ખોટું, તો રાઈટ આવશે। પછી ધ પેલિકન કેન, પેલિકન શું કરી શકે છે, હોલ્ડ કરી શકે છે, હોલ્ડ એટલે પકડી શકે છે, શું, અ લાર્જ ફિશ ઇન ઇટ્સ બીક, એની ચાંચમાં। પછી વોટ ઇઝ ધ લેન્થ ઓફ સમ પેલિકન્સ, લેન્થ કેટલી હોય છે, તો કે 4 ફીટ। સમ પેલિકન્સની કેટલી હોય છે, તો અહીંયા લખશું 4। આપણે અહીંયા પણ લખીશું હોલ્ડ, એટલે અહીંયા સી આવશે। પછી અહીંયા જે ક્વેશ્ચન પેરેગ્રાફ છે એ આપણે કાલે રીડ કરીશું। Because of 10 minutes is over then, so have a nice day.